આ વિડીયોમાં આપણે આ સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવીશું, એટલે કે સૌથી નાની સંખ્યા ડાબી બાજુ અને સૌથી મોટી સંખ્યા જમણી બાજુ આવે તે રીતે તેને ગોઠવીએ. વિડીયો અટકાવીને પહેલા તમે જાતે પ્રયત્ન કરી જુઓ. ચાલો હવે સાથે મળીને તે સમજીએ. આ સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવવા આપણે અહીં સંખ્યા રેખાનો ઉપયોગ કરીએ. આપણી પાસે અહીં એક સંખ્યા રેખા છે. સૌ પ્રથમ આ 7/3 સંખ્યા રેખા ઉપર ક્યાં મળે તે સમજીએ. હવે આ જે 7/3 છે તેને પહેલા આપણે મિશ્ર સંખ્યામાં ફેરવીએ. આ સંખ્યામાં કેટલી પૂર્ણ સંખ્યાઓ સમાયેલી છે તેના વિશે વિચારીએ. 3/3 એટલે 1 મળે, એટલે કે તે પૂર્ણ સંખ્યા છે. અહીં લખીએ 3/3. વધુ એક વખત તેમાં 3/3 સમાયેલા છે, એટલે કે આ 6/3 છે, અને હજુ એક 1/3 સમાયેલા છે. આમ આ 3/3 એટલે 1 મળે, અહીં પણ આપણને 1 મળશે. માટે કહી શકાય કે 7/3 મિશ્ર સંખ્યામાં 2.1 તરીકે લખી શકાય. સંખ્યા રેખા ઉપર જોઈએ તો 0, 1, 2, અહીં 2 અને 3 વચ્ચે આ સંખ્યા મળે. 2 અને 3 વચ્ચે આપણે અહીં 3 ભાગ દર્શાવ્યા છે, જે દરેક 1/3 દર્શાવે છે. તેથી 2.1 આપણને અહીં મળે. આમ આ 7/3 દર્શાવે છે. બીજી સંખ્યા લઈએ જે -5/2 છે. તે અહીં દર્શાવીએ કે -5/2 તેને પણ આ પ્રકારે વિભાજિત કરીએ તો માઇનસ અહીં લખીએ 2/2 જે 1 દર્શાવે છે. વધુ એક વખત 2/2 આમ તે 4/2 છે, પણ આપણી પાસે અહીં 5/2 છે, માટે વધુ એક વખત 1/2 અહીં મળશે. આની કિંમત થશે 1. અહીં પણ આપણને 1 મળે. આમ 1+1 એટલે 2, જે દર્શાવે છે કે -2.1. અહીં લખીએ -2.1. સંખ્યા રેખા ઉપર જોઈએ તો આ છે -1, -2. -2.1 એ -2 અને -3 બિલકુલ વચ્ચે આપણને મળશે. આમ અહીં મળે છે -5/2. ત્યાર પછી છે 0, જે આપણે સંખ્યા રેખા ઉપર સહેલાઈથી મેળવી શકીએ છીએ. આ 0 છે. તે જ રીતે -2 સંખ્યા રેખા ઉપર અહીં જોવા મળે છે. ત્યાર પછીની સંખ્યા છે -12/4, જે -3 બરાબર છે. આમ -3 સંખ્યા રેખા ઉપર અહીં છે, એટલે કે -12/4. -3 સંખ્યા રેખા ઉપર અહીં છે. આમ અહીં લખીએ -12/4. જો તેને આ રીતે તમે સમજવા માંગતા હો તો તેને પણ તે રીતે દર્શાવી શકાય કે -12/4 બરાબર માઇનસ. હવે 12/4 4/4 + 4/4 + 4/4 ત્રણ વખત સમાયેલા છે. +1, +1 એટલે કે -3 મળે છે, જે અહીં છે. હવે લઈએ -3.25. -3.25 એ -3.25% બરાબર છે. 25/100 જે 1/4 બરાબર છે. તેથી આપણે તેને -3.25 તરીકે પણ દર્શાવી શકીએ. સંખ્યા રેખા ઉપર અહીં -1, -2 અને -3 છે. હવે -3.25 આપણે અહીં ચોક્કસ રીતે તો દર્શાવી શકીશું નહીં, પણ તે ત્રીજા ભાગ કરતા સહેજ ઓછું છે તેમ કહી શકાય. એટલે કે -3.25 એ સંખ્યા રેખા ઉપર અહીં મળશે. હવે તેને ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. તે આપણે જોઈ જ શકીએ છીએ કે સૌથી નાની સંખ્યા જે ડાબી બાજુ સંખ્યા રેખા ઉપર જોવા મળે છે તે છે -3.25, ત્યારબાદ -12/4, તેના કરતા મોટી સંખ્યા -5/3 છે, ત્યારબાદ -2, 0 અને 7/3.